मित्रों हवे आपणे पेज नंबर 9 उपर जे मैच ए विथ बी जोड़का छे आंसर द फॉलोइंग क्वेश्चन से प्रश्नना उत्तर अने शी ट्रू ओर फॉल्स ए आपणे जोई लईशुं। तमारे चोपड़ीमां लखवानुं छे अने पछी ए लखाई जाय एटले आपणे चोपड़ामां इंग्लिशना चोपड़ामां तमारे लखवानुं रहेशे। तो जोड़का जोईशुं पहेला કે એને મળતા આવતા જે જોડકા છે સિમિલર મિનિંગ છે એ આપણે જોડવાના છે। તો પહેલું છે કોમ્પિટિશન, તો સામે આવશે કોન્ટેસ્ટ, કોન્ટેસ્ટ ત્રણ નંબર લખીશું પહેલામાં। સેકન્ડ છે સ્કોલરશિપ એટલે છાત્રવૃત્તિ, તો ફંડ ફોર એજ્યુકેશન એ શિક્ષણ પાછળ જે ખર્ચ કરવામાં આવે ફંડ આપવામાં આવે એટલે પાંચ નંબર। નંબર થ્રી છે એક્સપર્ટ એટલે નિષ્ણાંત, તો આવશે નોલેજેબલ પર્સન એટલે પણ નિષ્ણાંત, બરાબર નિષ્ણાંત વ્યક્તિ। નંબર ફોર કોન્ટેસ્ટન્ટ, તો પહેલું આવશે પાર્ટિસિપન્ટ ભાગ લેનારા। નંબર ફાઈવ હોસ્ટ, તો ફોર નંબર એન્કર। ફરીથી બોલી જઉં છું, પહેલામાં ત્રણ, બીજામાં પાંચ, ત્રીજામાં બે, ચોથામાં એક અને પાંચમામાં ચાર। હવે આગળ જોઈશું આન્સર ધ ફોલોવિંગ ક્વેશ્ચન્સ। પહેલો ક્વેશ્ચન છે હુ ઇઝ ધ હોસ્ટ ઓફ ધ કન્ટેસ્ટ, તો આન્સર લખીશું આપણે ધ ઇંગ્લિશ ટીચર, હું બોલું એમ તમારે લખતું જવાનું છે, ધ ઇંગ્લિશ ટીચર મિસ્ટર પરમાર ઇઝ ધ હોસ્ટ ઓફ ધ કોન્ટેસ્ટ। સેકન્ડ ક્વેશ્ચન આપેલો છે વોટ ઇઝ ધ નેમ ઓફ વિકાસ સ્કૂલ, કે વિકાસ સ્કૂલનું નામ શું હતું, બરાબર વિકાસની સ્કૂલનું નામ શું હતું, તો ધ નેમ ઓફ વિકાસ સ્કૂલ ઇઝ ધ નેમ ઓફ વિકાસ એપોસ્ટ્રોફી એસ સ્કૂલ ઇઝ સ્મિત વિદ્યાલય, સ્મિત વિદ્યાલય, સ્મિત વિદ્યાલયનો સ્પેલિંગ બોલું છું SMIT સ્મિત વિદ્યાલય VIDHYALAYA। ક્વેશ્ચન નંબર થ્રી હુ ઇઝ મિસ્ટર બ્રાઇટ, વોટ ડઝ હી ડુ, તો આન્સર લખીશું મિસ્ટર બ્રાઇટ લેપટોપ ઓફ LAPTOP લેપટોપ ઓફ મિસ્ટર પરમાર ઇઝ ધ સ્કોરર। વોટ ડઝ હી ડુ, તો એમાં જ આન્સર લખીશું એનો જ, હી કીપ્સ KEEPS હી કીપ્સ ધ સ્કોર્સ SCORES સ્કોર્સ ઓફ ધ કન્ટેસ્ટન્ટ્સ CONTEST ANTS। નંબર ફોર હુ ઇઝ મિસ ટિકટિક, તો આન્સર લખીશું મિસ ટિકટિક ઇઝ
ધ ક્લોક એક ઘડિયાળ હતી, બરાબર, સી એલ ઓ સી કે. ક્વેશ્ચન નંબર 5, હાઉ મની ક્વેશ્ચન્સ ડીડ નંદિતા આન્સર કરેક્ટલી? એ નંદિતાએ કેટલા પ્રશ્નોના જવાબ સાચા આપ્યા હતા? આન્સર લખવાનો. નંદિતા આન્સર્ડ, થ્રી ક્વેશ્ચન્સ કરેક્ટલી, કે ત્રણ પ્રશ્નોના જવાબ નંદિતાએ સાચા આપ્યા હતા. આગળનો પ્રશ્ન છે, સે વેધર ધ ફોલોઈંગ આર ટ્રુ ઓર ફોલ્સ, ખરા ખોટા છે. પહેલું છે, આફ્ટર થ્રી ક્વેશ્ચન્સ અ કન્ટેસ્ટન્ટ વિલ બી ફ્રી ફ્રોમ મિસ ટિક ટિક. પહેલાં ત્રણ ક્વેશ્ચન પછી, પ્રશ્ન પછી જે સ્પર્ધકોને મિસ ટિક ટિક છે એમાંથી મુક્તિ મળતી હતી, તો ટ્રુ સાચું આવે. તો આપણે પહેલામાં લખીશું ટ્રુ, ટી આર યુ ઈ. ક્વેશ્ચન નંબર 2, ધેર ઇઝ અ હેલ્પલાઇન થ્રુ વિચ વી કેન ટોક અ પર્સન. એક હેલ્પલાઇન એવી હતી કે તમે કોઈ વ્યક્તિ સાથે વાત કરી શકો, એની મદદ લઈ શકો, તો સાચું ટ્રુ આવે, ટી આર યુ ઈ. ક્વેશ્ચન નંબર 3, ધ એક્સપર્ટ ઇઝ એન ઇંગ્લિશ ટીચર, જે નિષ્ણાંત હતા ઇંગ્લિશ ટીચર હતા, તો ફોલ્સ. કોણ નિષ્ણાંત હતું? પ્રિન્સિપલ, ઇંગ્લિશ ટીચર નહીં પરંતુ પ્રિન્સિપલ હતા, એટલે આવશે ફોલ્સ. ક્વેશ્ચન નંબર 4, મિસ્ટર બ્રાઇટ ગીવ્સ 1 મિનિટ્સ ટાઈમ ટુ ધ કન્ટેસ્ટન્ટ, તો ટ્રુ, જે સ્પર્ધકો હતા એમને 1 મિનિટ મળતી હતી આન્સર આપવામાં, તો સાચું. ક્વેશ્ચન નંબર 5, મીરાબાઈ વ્રોટ ધ ગુજરાતી પોયમ ગ્રામ માતા, એસાઇનમેન્ટમાં આવી ગયેલો છે, તો ફોલ્સ આવશે. મીરાબાઈએ નહોતી લખી ગુજરાતી પોયમ, જે ગ્રામ માતા હતી એ મીરાબાઈએ નહોતી લખી, પણ કોઈ લખી હતી? કલાપીએ. તો આ વિધાન આવશે ફોલ્સ, એફ એ એલ એસ ઈ, ફોલ્સ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે 2 પેજ આજે ચલાવ્યા એના મિનિંગ લખાવવાના બાકી છે, બરાબર. તો એના મિનિંગ હવે હું તમને લખાવી દઉં. તો આપણે ચોપડો કાઢવાનો છે અને હું જેમ મિનિંગ લખાવતી જઉં, અધૂરા જે આગળના હતા 2 પેજના એ હું ગયા લેક્ચરમાં જ પૂરા કરી દીધા હતા, હવે આજના છે એ લખાવવાના બાકી છે, એટલે આપણે એ લખીશું. તો આપણે પહેલો લખીશું સી એસ ઈ એ. સી એટલે સમુદ્ર અથવા સાગર, સી એટલે સમુદ્ર અથવા સાગર. ટચ, ટી ઓ યુ સી એચ, ટચ એટલે સ્પર્શવું અથવા અડવું. એના પછી લખીશું કન્ફ્યુઝડ, સી ઓ એન એફ યુ એસ ઈ ડી. કન્ફ્યુઝડ એટલે ગૂંચવાઈ ગયેલું. ફાસ્ટ, એફ એ એસ ટી, ફાસ્ટ એટલે ઝડપી. સ્ટાર્ટ, એસ ટી એ આર ટી, સ્ટાર્ટ એટલે શરૂ કરવું. પછી લખીશું ચૂઝ, સી એચ ડબલ ઓ એસ ઈ, ચૂઝ એટલે પસંદ કરવું.
આગળ લખીશું ટુ પુટ સ્ટ્રેસ ઓન ટીઓ ટુ પુટ PUT સ્ટ્રેસ STRESS સ્ટ્રેસ ઓન ON ટુ પુટ સ્ટ્રેસ ઓન એટલે ની પર ભાર મૂકવો ની પર ભાર મૂકવો ફાઇનલ FINAL ફાઇનલ એટલે અંતિમ ફિક્સ FIX ફિક્સ એટલે ઉત્તર પાછા ફેરવીશું બિલીવ BELIEVE બિલીવ એટલે માનવું ડિસ્ટર્બ DISTURB ડિસ્ટર્બ એટલે ખલેલ પહોંચાડવી પછી લખીશું એમાઉન્ટ AMOUNT એમાઉન્ટ એટલે જથ્થો ટુ ફ્લો TO2 FLOW ટુ ફ્લો એટલે વહેવું ટેન્ક એટલે ટાંકી TANK ટેન્ક એટલે ટાંકી ટુ ડબલ TO2 DOUBLE ટુ ડબલ એટલે બમણું થવું હાફ હાફ એટલે અડધી HALF હાફ એટલે અડધી પછી લખીશું ઓડિયન્સ AUDIENCE ઓડિયન્સ એટલે પ્રેક્ષકો અથવા શ્રોતાઓ CLAP એટલે તાળી પાડવી પછી લખીશું ટુ બ્રેધ ઇન TO2 બ્રેધ BREATHE બ્રેધ ઇન IN ટુ બ્રેધ ઇન એટલે શ્વાસ અંદર લેવો શ્વાસ અંદર લેવો રોંગ WRONG રોંગ એટલે ખોટું તો વિદ્યાર્થી મિત્રો આપણે યુનિટ 1 કમ્પ્લીટ થયો આપણે આ પાછળની જે એક્ટિવિટી છે એની કોઈ મહત્વ નથી એટલે આપણે એ નહીં કરાવીએ હવે જે નેક્સ્ટ પીરિયડ છે એમાં યુનિટ 2 જોઈશું આપણે